કેમ છો વિદ્યાર્થી મિત્રો? e-Abhyasu ધ લર્નિંગ એપ પર આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે। મિત્રો આપણે ભણી રહ્યા છીએ TY BCOM સેમિસ્ટર 6 અને એમાં એકાઉન્ટ। તો મિત્રો એકાઉન્ટમાં તમારું ચેપ્ટર છે રોકડ અંદાજપત્ર। તો મિત્રો આજે આપણે રોકડ અંદાજપત્રનું રિવિઝન કરવાના છે, પરંતુ આ જે રોકડ અંદાજપત્ર છે એમાં ઘણા બધા ટોપિક છે, બરાબર? તો બધા ટોપિકનો એક સાથે વિડીયો બનાવવો શક્ય નથી, એટલે હું એક એક ટોપિકનો વિડીયો બનાવું છું। જેમ કે આ વિડીયોમાં આપણે વેચાણને લગતો જે હવાલો જે છે એનું સોલ્યુશન કેવી રીતે કરવાનું, જો પરીક્ષામાં પૂછાઈ જાય તો આપણે એનું સોલ્યુશન કઈ રીતે કરીશું, બરાબર છે? તો એનું આપણે ખાલી રિવિઝન કરીશું। તો તમારી ચોપડીનો 20મા નંબરનો જે દાખલો છે એમાંથી જ મેં આ દાખલો બનાવેલો છે, બરાબર? તો મિત્રો પરીક્ષામાં તમને આ રીતે કીધું હોય, તમને માસ આપી દીધા હોય, માર્ચ, એપ્રિલ, મે, જૂન, જુલાઈ, પછી ખરીદી આપી દીધી હોય, પછી શરૂઆતનો સ્ટોક આપી દીધો હોય, બરાબર? અને પછી તમને આવી રીતે કીધું હોય કે ભાઈ વેચાણ પર કાચા નફાનો દર 33.1 છે, પછી 60% ખરીદી અને વેચાણ શાખ ઉપર થાય છે, રોકડ ખરીદી અને રોકડ વેચાણ બંને પર રોકડ વટાવનો દર 5% છે, સમયગાળો ઉધાર ખરીદી 1/2 માસ, ઉધાર વેચાણના 60% નાણાં વેચાણ પછીના મહિને, 30% નાણાં વેચાણ પછીના બીજા મહિને અને બાકીના નાણાં ત્રીજા મહિને મળે છે। તો મિત્રો આમાં વેચાણને લગતો જે હવાલો છે એનું આપણે ખાલી અહીંયા સોલ્યુશન કરીશું, બરાબર? ખરીદી સાથે અત્યારે આપણે કોઈ લેવા દેવા નથી। તો મિત્રો સૌથી પહેલા પ્રશ્ન એ થાય કે સર દાખલામાં વેચાણ આપ્યું નથી, તો સૌથી પહેલાં તમારે વેચાણ શોધવાનું। તો મિત્રો વેચાણ કઈ રીતે શોધાય? તો મિત્રો વેચાણ શોધવા માટે તમારે સૌથી પહેલાં વેચેલ માલની પડતર શોધવી પડશે, બરાબર? તો વેચેલ માલની પડતર કેવી રીતે શોધાય? તો મિત્રો અહીંયા બરાબર ધ્યાન આપજો। વેચેલ માલની પડતરનું સૂત્ર તમારે લખી દેવાનું આ રીતે, વેચેલ માલની પડતર, વેચેલ માલની પડતર, બરાબર? તો મિત્રો આની પછી બીજા પણ ઘણા બધા વિડીયો આવશે, પણ નાના આવશે, 10-15 મિનિટના, એમાં બધા તમારા કોન્સેપ્ટ આવી જશે। તો પ્લીઝ એને જોવાનું રાખજો, તો તમને ખબર પડી જશે। જો આ ટાઈપનો દાખલો પૂછાયો, બરાબર, કે આ ટોપિક પૂછાય, આ હવાલો, તો તમને આખો હવાલો આવડી જશે, બરાબર છે? તો એવા બીજા બસ શોર્ટ ટ્રીક પણ તમને કરાવીશ બીજામાં, આમાં તો આપણે કરવું જ પડશે જે ગણતરી થતી હોય તે। તો વેચેલ માલની પડતરનું સૌથી પહેલાં તમારે સૂત્ર લખી નાખવાનું। તો એનું સૂત્ર થાય શરૂઆતનો સ્ટોક વત્તા શું કરવાનું, તો કે ખરીદી કરવાની, માઇનસ એમાંથી આપણે શું કરી દેવાનું, આખર સ્ટોક, બરાબર? તો આ વેચેલ માલની પડતરનું આપણું સૂત્ર થયું। તો સૌથી પહેલાં આપણે વેચેલ માલની પડતર શોધી નાખીએ, કયા મહિનાની? માર્ચ મહિનાની। તો માર્ચ મહિનાની આપણે વેચેલ માલની પડતર શોધીએ, સમજો, બરાબર? તો માર્ચ મહિનાની વેચેલ માલની પડતર શોધી હોય તો પહેલાં શરૂઆતનો સ્ટોક કેટલો લખવાનો? 25,000। તો અહીંયા આપણે શરૂઆતનો સ્ટોક લખી નાખીએ 25,000 વત્તા શું કરી દેવાનું, તો કે ખરીદી। તો ખરીદી માર્ચ મહિનામાં કેટલી છે, તો કે 3 લાખ, તો 3 લાખ રૂપિયા લખવાનું, બરાબર? હવે એમાંથી તમારે આખર માલનો સ્ટોક શું કરવાનો? માઇનસ। તો હવે તમને થાય કે સર આખર માલનો સ્ટોક તો આપ્યો નથી, તો મિત્રો એના માટે તમારે સમજવું પડશે કે એપ્રિલ મહિનાનો જે શરૂઆતનો સ્ટોક છે, સમજો, એપ્રિલ મહિનાનો જે શરૂઆતનો સ્ટોક છે એ માર્ચ મહિનાનો કયો સ્ટોક હશે? આખરનો સ્ટોક હશે। એટલે 37,500 રૂપિયા તમારે અહીંયાથી શું કરી દેવાના, તો કે માઇનસ કરી દેવાના, બરાબર છે? એટલે અહીંયા તમને શું મળી જાય? વેચેલ માલની પડતર મળી જાય। તો ચાલો વેચેલ માલની પડતર કેટલી મળી જશે, તો કે 25,000 વત્તા કેટલા છે? 3 લાખ, માઇનસ કેટલા કરવાના? 37,500। એટલે મિત્રો ટોટલ અહીંયા આપણે જોઈએ તો 2,87,500 આ તમને શું મળી ગયું? વેચેલ માલની પડતર મળી ગઈ, બરાબર? ચાલો વેચેલ માલની પડતર માર્ચ મહિનાની મળી ગઈ। ત્યાર પછી તમારે એવી જ રીતે કોની શોધી નાખવાની? એપ્રિલ, બરાબર? એપ્રિલમાં જુઓ, એપ્રિલનો શરૂઆતનો સ્ટોક કેટલો છે? 37,500 છે, બરાબર છે? એમાં તમારે શું પ્લસ કરી દેવાનું, તો કે ખરીદી પ્લસ કરી દેવાની 3,50,000। અને આખર માલનો સ્ટોક કયો? એપ્રિલ મહિનાનો આખર માલનો સ્ટોક એટલે મે મહિનાનો શરૂઆતનો સ્ટોક 62,500, 62,500। તો આ આપણને શું મળશે, તો કે વેચેલ માલની પડતર 37,500 વત્તા 3,50,000 માઇનસ 62,500। તો સ્ટુડન્ટ અહીંયા આવશે 3,25,000। તો આ તમને શું મળે છે? તો સ્ટુડન્ટ આ વેચેલ માલની પડતર મળે છે। એપ્રિલ પછી આપણે શાની ગણતરી કરીશું? મે, પછી જૂન અને જૂન, બસ જુલાઈની ગણતરી નહીં થાય, જુલાઈની ગણતરી કરવાની કોઈ જરૂર પણ નથી। તો આપણે મે મહિનાનો શરૂઆતનો સ્ટોક જોઈએ તો કેટલો છે? 62,500, બરાબર? એની ખરીદી કેટલી છે, તો કે 4 લાખ, અને એનો આખર માલનો સ્ટોક કેટલો છે, તો કે 75,000। એટલું તો ખબર પડી ગઈ ને? હવે આખર માલનો સ્ટોક એટલે એની આગળના મહિનાનો શરૂનો સ્ટોક, બરાબર? તો કરો કેટલા થાય? 62,500 વત્તા કેટલા કરવાના? 4 લાખ કરીશું, માઇનસ કેટલા કરીશું? 75,000, બરાબર? એટલે અહીંયા આપણે આવશે 3,87,500। ચાલો આપણે જૂન મહિનાની વાત કરીએ તો જૂન મહિનામાં શરૂઆતનો સ્ટોક કેટલો છે, તો કે 75,000 રૂપિયા શરૂઆતનો સ્ટોક છે, 4,50,000 રૂપિયાની ખરીદી છે, અને આખર માલનો સ્ટોક કેટલો છે? 68,750।
બરાબર. તો કરીએ આપણે, કેટલા થાય તો કે શરૂઆતનો સ્ટોક 75,000 વત્તા 4,50,000 માઇનસ કરવાનો 68,750. તો સ્ટુડન્ટ અહીંયા તમારું કેટલા આવશે 4,56,250. તો મિત્રો સૌથી પહેલાં આ ટાઈપનો દાખલો હોય બરાબર તો તમારે વેચેલ માલની પડતર શોધવાનું. બરાબર. વેચેલ માલની પડતર શોધાઈ ગયા પછી તમારે શું કરવાનું તો કે અહીં ધ્યાન આપજો. અહીંયા તમારે આ રીતે એક કોષ્ટક બનાવી દેવાનું. એક તો માસ બરાબર, કયો કયો મહિનો છે તો કે માર્ચ મહિનો છે, પછી કયો મહિનો છે તો કે એપ્રિલ મહિનો છે, એપ્રિલ પછી કયો મહિનો છે તો કે મે મહિનો છે, પછી જૂન મહિનો છે, અને જુલાઈ મહિનાની આપણે ગણતરી નથી કરી એટલે એ આપણે લખતા નથી. તો આ રીતે એક કોષ્ટક બનાવી દેવાનું. બરાબર છે. મે મહિનો છે, મે પછી કયો મહિનો આવશે જૂન મહિનો આવશે. બરાબર છે. ચાલો, તો સૌથી પહેલાં તમારે અહીંયા લખી દેવાનું મિત્રો વેચેલ માલની પડતર. વેચેલ માલની પડતર. બરાબર. ચાલો આપણે વેચેલ માલની પડતર લખીએ તો માર્ચ મહિનાની વેચેલ માલની પડતર કેટલી છે 2,87,500. પછી અહીં કેટલા છે 3,25,000. મે મહિનાની કેટલી છે 3,87,500. બરાબર ને 4,56,250. તો આ વેચેલ માલની પડતર થઈ. આ જે વેચેલ માલની પડતર થઈ એમાં તમે નફો શું કરી દો પ્લસ. તો સ્ટુડન્ટ તમે નફો પ્લસ કરી દેશો એટલે તમને ડાયરેક્ટ શું મળી જશે વેચાણ. તો જો તમને વેચાણ મળી ગયું કે નહીં, એકદમ સિમ્પલ વસ્તુ છે. વેચેલ માલની પડતર શોધો, આ રીતે લખો. વેચેલ માલની પડતરમાં નફો શું કરો પ્લસ. પરંતુ મિત્રો નફો કેટલા ટકા? હવે અમુક વિદ્યાર્થી મિત્રો નફો છે ને કાચા નફાનો દર 33.1/3 ડાયરેક્ટ જ અહીં પ્લસ કરી નાખે. તો મિત્રો અહીં 33.33% ડાયરેક્ટ પ્લસ નથી કરવાના. અહીંયા જુઓ, અહીંયા તમને જે કાચા નફાનો દર આપ્યો છે 33.1/3 છે. બરાબર. પણ એ શાની ઉપર છે વેચાણ પર. તો અહીંયા ધ્યાન આપો મિત્રો, આ રીતે તમારે ગણતરી કરવી પડશે. વેચાણ આ બાજુ લખવાનું વેચેલ માલની પડતર. વેચેલ માલની પડતર. તો સ્ટુડન્ટ અહીં સમજવાનો પ્રયત્ન કરો વેચાણ પર કેટલા નફો છે, વેચાણ પર કેટલો નફો છે. તો વેચાણ પર તમારો નફો છે 33.1/3. વેચાણ પર 33.1/3 નો મતલબ થાય 1/3. વેચાણ પર તમારો નફો કયો છે ત્રીજા ભાગનો. બરાબર. તો વેચેલ માલની પડતર પર કેટલા થાય તો મિત્રો અહીંયા છેદમાં કેટલા છે 3 છે. તો વેચેલ માલની પડતરમાં છેદમાં 1 ઓછો કરી દેવાનો એટલે કેટલા કરી દેવાના 2. એટલે વેચેલ માલની પડતર પર કેટલો નફો 1/2. તો સ્ટુડન્ટ 1/2 એટલે કેટલા ટકા કહેવાય તો 1/2 એટલે કેટલા ટકા કહેવાય 50% કહેવાય. તો મિત્રો આ રીતે તમારે શોધવું પડશે. પહેલાં તો માની લો આ 33.1/3 જગ્યા પર 25% કીધા હોત 25%. તો 25% એટલે કેટલા થાય 1/4 થાય 25 ચોક 100 અથવા 100 ને 25 વડે ભાગી નાખો એટલે 4. તો અહીં 25% છે, અહીં કેટલા છે 4 છે. તો અહીં 4 માંથી 1 માઇનસ કરો એટલે કેટલા થાય 3. 3 એટલે કેટલા થાય 33.1/3%. બરાબર છે. એ રીતે તમે દાખલો આખો ગણી શકો. પણ આપણે આની કોઈ જરૂર નથી. તો વેચાણ પર કેટલા ટકા નફો 33.1/3. વેચાણ પર 33.1/3% નફો હોય તો વેચેલ માલની પડતર પર કેટલા ટકા થાય 50%. તો અહીંયા ડાયરેક્ટ 50% તમે નફો શું કરી દો પ્લસ કરી દો. તો કરો 2,87,500 વત્તા કેટલા 50%. તો 50% એટલે કેટલા થઈ ગયા 50% કરીએ આપણે 2,87,500 ગુણ્યા 50%. તો અહીં કેટલા આવશે 1,43,750 વત્તા 2,87,500. તો સ્ટુડન્ટ અહીંયા આવશે 4,31,250. એવી રીતે આ બધામાં તમે 50% કરતા જાઓ 3,25,000 ગુણ્યા 50% એટલે 1,62,500 વત્તા 3,25,000. તો મિત્રો અહીંયા આવશે 4,87,500. બરાબર. એવી રીતે અહીંયા જો 3,87,500 બરાબર ગુણ્યા કેટલા ટકા કરવાના 50% એટલે અહીંયા આવે 1,93,750. ટોટલ કરો 3,87,500. બરાબર. એટલે અહીંયા આવશે 5,81,250. હવે છેલ્લું જો કેટલા છે 4,56,250 ગુણ્યા કેટલા 50%. તો અહીંયા આવશે 2,28,125. એ પ્લસ કરી દો 4,56,250માં. તો અહીં થશે 6,84,375. તો સ્ટુડન્ટ આ તમને શું મળી ગયું વેચાણ મળી ગયું. આ જે વેચાણ મળ્યું એમાંથી હવે રોકડ વેચાણ તમે માઇનસ કરો. રોકડ વેચાણ તમે માઇનસ કરી દો સ્ટુડન્ટ. બરાબર. રોકડ વેચાણ તમે માઇનસ કરો એટલે તમને કયું વેચાણ મળી જાય ઉધાર વેચાણ. તો અહીંયા ધ્યાન આપો તમારા દાખલામાં શું કીધું 60% ખરીદી અને વેચાણ કેવું થાય છે શાક પર એટલે ઉધાર કેટલા ટકા 60%. તો અહીંયા ઉધાર વેચાણ કેટલા ટકા છે 60%. એનો મતલબ કે રોકડ વેચાણ કેટલા થાય 40%. તો
तो 40% एमांथी माइनस करता जाओ बराबर। तो पहला आना 40% करिए गुणिया 40% बराबर। तो अहीं केटला थाय 2,73,750। हवे ए माइनस करी नाखवाना 6,84,375 मांथी। तो अहीं आवशे 4,10,625 बराबर है। एवी रीते अहींया करीए केटला थाय 4,31,250 गुणिया केटला टका 40%। तो अहीं थाय 1,72,500। हवे एमांथी माइनस करी नाखीए तो 4,31,250 तो अहीं आवशे 2,58,750। चलो अहींया करीए 4,87,500 बराबर गुणिया केटला करवाना 40% करवाना एटले 1,95,000। 1,95,000 આપણે માઇનસ કરી દઈએ તો 4,87,500 તો કેટલા થશે 2,92,500। ચલો અહીં 5,81,250 બરાબર એના કેટલા ટકા કરીએ 40% આપણે કરીએ તો કેટલા થાય 2,32,500 એ માઇનસ કરી નાખીએ આપણે તો 5,81,250 तो अहीं थशे 3,48,750। तो स्टूडेंट आपणे वेचाणनो हवालो करीए तो आपणे उधार वेचाण मळी गयुं। हवे आ उधार वेचाणनी उघराणी केवी रीते थाय तो तमारा दाखलामां अहीं कीधुं छे जो उधार वेचाणना 60% नाणां वेचाण पछीना महीने बराबर 30% त्यार पछीना बीजा महीने अने आ 60 ना 30 90 એટલે હજુ 10% વધ્યા એ 10% કયા મહિને મળશે ત્રીજા મહિને। જો ગલખાત હોય તો ગલખાત માઇનસ કરી દેવાની। તો અહીંયા લખવાનું આટલું થઈ ગયું ને આટલું પતી ગયું। હવે તમારે અહીંયા લખી દેવાનું ઉઘરાણી। અહીંયા તમારે શું લખી દેવાનું ઉઘરાણી। ઉઘરાણી કેવી રીતે 60% બીજા મહિને એટલે કે જે મહિને વેચાણ થયું એના પછીના મહિને પછી 30% નાણાં કયા મહિને ત્રીજા મહિને અને 10% કયા મહિને તો ચોથા મહિને बराबर है। तो चलो फटाफट આપણે આની ગણતરી કરીએ એટલે તમને ઉઘરાણી પણ મળી જાય ડાયરેક્ટ। એટલે આ 2,58,750 છે એના 60% કયા મહિના બીજા મહિને એટલે અહીં આવશે। તો કરો કેટલા થાય 2,58,750 ગુણ્યા 60%। તો અહીંયા બીજા મહિને એટલે એપ્રિલ મહિનામાં કેટલા મળશે 1,55,250 પછી એના કેટલા ટકા કરવાના 30% 30% એના પછીના મહિને એટલે અહીં આવશે। तो 2,58,750 गुणिया केला 30% तो 77,625 અને છેલ્લે કેટલા ટકા કરવાના 10% કરવાના એટલે કેટલા થશે તો કે 25,875 બરાબર। તો આના પૈસા ક્યારે મળશે તો કે આના 60% એની પછીના મહિને એના 30% એના પછીના મહિને અને 10% એના પછીના મહિને થઈ ગયું। હવે આની વાત કરીએ આના 2,92,500 રૂપિયાનું જે ઉધાર વેચાણ છે એના 60% એના બીજા મહિને કરો તો 2,92,500 ગુણ્યા એના કેટલા ટકા 60% એટલે 1,75,500 બરાબર છે। તો 2,92,500 હવે એના પાછા કેટલા ટકા કરવાના 30% 30% એના પછીના મહિને એટલે કેટલા થશે અહીં 87,750 बराबर। અને 10% જે છે એટલે જૂન પછી કયો મહિનો આવે જુલાઈ। હવે જુલાઈની આપણે કોઈ જરૂર નહીં પણ આપણે જો તમને સમજાવવું હોય તો આ રીતે 29,250 અહીં આવે જો આગળ આપણે વધવું હોય તો બરાબર। હવે આ મહિનાની વાત કરીએ આપણે તો 3,48,750 ગુણ્યા કેટલા ટકા કરવાના 60% તો એના 60% અહીં મળશે 2,09,250 બરાબર છે। હવે એના પાછા કેટલા ટકા કરવાના 3,48,750 गुणिया 30% करवाना એટલે 30% અહીંયા આવશે બરાબર 1,04,625। હવે માની લો કે તમારે ખાલી 3 જ મહિનાની ગણતરી કરવાની કીધી હોય દાખલામાં એપ્રિલ મહિનો મે મહિનો અને જૂન એમ તો આગળ ચાલ્યા જ કરે પણ આ તે એપ્રિલ મહિનામાં તમારી ઉઘરાણી કેટલી 1,55,250 આ બેનું ટોટલ કરી નાખો 1,75,500 વત્તા કેટલા થાય 77,625 बराबर। तो अहीं केटला थाय 2,53,125 અને આની આપણે વાત કરીએ 2,09,250 बराबर 87,750 बराबर ने 25,875 बराबर એટલે અહીં કેટલા આવશે 3,22,875। તો સ્ટુડન્ટ આ તમારી ઉઘરાણી થઈ આની ગણતરી નહીં કરે આપણે 3 જ મહિનાની વાત કરીએ તો જો આ ઉઘરાણી પણ થઈ ગઈ। એટલે હવે જ્યારે તમે દાખલો ગણો રોકડ અંદાજપત્રનો બરાબર तो तमारी उघराणी डायरेक्ट आटली लखवानी एप्रिल महीनानी मे महीनानी ने जून महीनानी અને હજુ જુલાઈની બી પૂછે તો આ જ રીતે જુલાઈની આગળ ગણતરી થાય। મતલબ કહેવાનો મતલબ કે જો આ રીતનો દાખલો પૂછાય તો તમે આ રીતે ગણી શકો છો। હવે આપણે આમાં ખરીદીની વાત કરી નહીં। હવે બીજી એક વસ્તુ તમને શું કીધેલું કે અહીંયા જો
રોકડ ખરીદી અને રોકડ વેચાણ બંને પર રોકડ વટાવનો દર. એટલે હવે આ રોકડ વેચાણ છે, રોકડ વેચાણ, તો રોકડ વેચાણ તમારે કેટલું લખવાનું? 1,95,000 લખવાનું, 2,32,500 લખવાનું અને 2,73,750 ડાયરેક્ટ જ લખવાનું. કેમ? કારણ કે રોકડ વેચાણનો મતલબ થાય જે મહિનામાં તમે વેચાણ કર્યું એ જ મહિનામાં પૈસા મળી ગયા, બરાબર. પરંતુ જે રોકડ વેચાણ તમે કર્યું છે એમાં કેટલા ટકા વટાવ છે? 5%. એટલે તમારે 1,95,000 નહીં લખવાના. 1,95,000માંથી માઇનસ કેટલા કરવાના? 5% કરવાના. કેટલા ટકા કરવાના? 5%. અને પછી જે અહીં રકમ આવે એ રકમ તમારે અહીં લખવાની, બરાબર. આ 2,32,500 છે એમાંથી કેટલા ટકા માઇનસ કરી દેવાના? 5%. કોઈ પૂછે શાના 5% માઇનસ કર્યા? તો કે વટાવના માઇનસ કર્યા. એટલે વટાવ માઇનસ કર્યા પછીની રકમ તમારે રોકડ પ્રવાહપત્રકમાં લખવાની છે, બરાબર. રોકડ અંદાજપત્રમાં, સોરી, બરાબર. તો મિત્રો આ વેચાણને લગતો જે હવાલો હતો એ અહીંયા હવાલો પૂરો થાય છે. આની પછીનો જે લેક્ચર આવશે એમાં તમને એ શીખવાડવામાં આવશે કે ખબર તમને એવું કીધું હોય કે અઠવાડિયા પછી મજૂરી ચૂકવવામાં આવે છે, 1/2 માસ પછી ચૂકવવામાં આવે છે, 10 અઠવાડિયા પછી ચૂકવવામાં આવે છે, બરાબર. તો આ બધી ડિટેલમાં આપણે ચર્ચા કરવાના છે અને હજુ આની જેવા 1-2 દાખલા હું કરાવીશ કે જે આની કરતાં પણ થોડા વિચિત્ર હશે, બરાબર. તો આ નાના નાના જે વિડીયો છે એ જોઈને જજો મિત્રો, તો પરીક્ષામાં તમને ઘણા મદદરૂપ થશે, બરાબર. તો આવજો, બાય બાય.